આપણી સાથે આ ડિસ્કશનની અંદર એકચ્યુઅલી આગળ પ્રભુદાસ લીલાધરના દિલીપ ભટ્ટ પણ જોડાઈ ચૂક્યા છે. દિલીપજી, સ્વાગત છે તમારું શો ઉપર અને વેરી ગુડ ઇવનિંગ. સૌથી પહેલા શરૂઆત ત્યાંથી જ કરીએ. આ બજેટને તમે કેવી રીતે રીડ કરો છો? આઈ એગ્રી, ફાઇનાન્શિયલ્સ માટે સારા ન્યૂઝ આવતા જોઈ રહ્યા છે, ઇન્ફ્રા માટે સારા ન્યૂઝ આવતા જોઈ રહ્યા છે, બટ સ્પેસિફિકલી અર્બન થીમની જો વાત કરવા જઈએ, અર્બન કન્ઝમ્પશન જુઓ તમે, એને લઈને આપણે એટલી મેજર અનાઉન્સમેન્ટ્સ નથી જોઈ. કેવું લાગે છે તમને બજેટ? આ બજેટને આપણે એમ જોઈએ કે આ 5 year 10 year નું પ્લાન હોય તો બજેટ ડેફિનેટલી એમ કહેવાય કે ઇટ ઇઝ એક્સેલન્ટ એન્ડ ફોર અ લોંગ ટર્મ ગ્રોથ ઇટ ઇઝ બહુ એટલે સોલિડ ટેલવિન્ડ પ્રોવાઈડ કરશે ઓન અ લોંગ ટર્મ ગ્રોથ ઓર ઓન અ સ્ટ્રક્ચરલ બેસિસ ફોર ધ ઇકોનોમી. પણ એકચ્યુઅલી આપણા ઇકોનોમીને હમણાં કરંટ સ્ટેપ્સની પણ એટલી જ જરૂરત છે. જેવી રીતે આપણે ઘણા બધા સેક્ટર્સ જોઈ રહ્યા છે કે વેધર ઇટ ઇઝ ઓટોમોબાઈલ, કન્ઝમ્પશન, રિયલ એસ્ટેટ, એનબીએફસીસ, ઘણા બધા સેક્ટર છે. આઈ થિંક એ બધાને લઈને એક સોલિડ સપોર્ટ જોઈએ જેના લીધે આપણને આ જે કરંટ સ્ટ્રેસ જે ઇકોનોમીમાં છે એનાથી આપણે બહાર આવી શકીએ કે નહીં. એ પ્રમાણેથી જોઈએ તો કદાચ મને લાગે the single biggest disappointment as my friend was telling right now, I think fiscal deficit જ છે. આપણે વધારે પડતું ફોકસ ફિસ્કલ ડેફિસિટમાં નાખીએ તો આપણે ગ્રોથમાં કોમ્પ્રોમાઇઝ કરવાના જ છીએ. અને આ બજેટ પણ એવું જ લાગે છે કે કદાચ આપણે ઓવરઓલ ગ્રોથમાં કોમ્પ્રોમાઇઝ કરવાના જ છે, એમાં કોઈ ડાઉટ નથી લાગતું. ઓફકોર્સ આપણે એમ જોવા જઈએ તો બજેટમાં પોઝિટિવ્સ પણ છે. રીકેપિટલાઇઝેશન ફિગર જે 70,000 crores છે એ ઘણું સારું કહેવાય, બીકોઝ આપણે છેલ્લા 3-4 વર્ષમાં એનબીએફસીઝ એ બહુ પિવોટલ રોલ પ્લે કરેલું છે ઇન ધ ક્રેડિટ ગ્રોથ, અને હમણાં એ સ્ટ્રેસમાં આવી ગયું તો ઇટ રિક્વાયર્ડ somebody else to step in apart from ICICI Bank and the existing private banks. તો PSU ને recapitalize કરીએ તો they can help the economy in a way that they can step into the shoes of NBFC. એ લોકો એટલા જ વિગતથી કરે કે નહીં એ વાત જુદી, પણ at least it will give a good psychological booster to the markets. અને of course it will help some of the PSU banks to shore up their performance also. અને એનબીએફસી ને લઈને જે 1,20,000 કરોડની જે વાત છે, આઈ થિંક ધેટ ઓલ્સો વિલ હેલ્પ સમ ઓફ ધ એનબીએફસીસ ટુ નેવિગેટ આઉટ ઓફ ધ કરંટ લિક્વિડિટી ક્રાઇસિસ વિચ એવરીબડી ઇઝ ફેસિંગ એટ ધ મોમેન્ટ. તો ઓવરઓલ એમ જ માનવામાં આવશે કે બજેટ ઇઝ સ્ટીલ ફોલિંગ શોર્ટ ઓફ એક્સપેક્ટેશન્સ ઇન ટર્મ્સ ઓફ હાઉ ટુ કમ આઉટ ઓફ ધ કરંટ સ્ટ્રેસ. But on a long-term basis, this budget is absolutely strong and absolutely solid. બિલકુલ, એની ઉપર આપણે ખાસ ધ્યાન રાખતા જ રહીશું. બીજું એક એવન્યુ ઓપન અપ થતું દેખાયું છે, જે એફડીઆઈના આપણને બાકીના સેક્ટર્સની અંદર પણ વધતા દેખાયા છે. લાગે છે તમને દિલીપજી અહીં આગળથી એના લીધે એક સારો ઇન્ફ્લો આવતો જોઈશું બી ખરો? આપણે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ તરફથી તો સપોર્ટ રહ્યો જ છે, બટ એફઆઈઆઈઝના જે નંબર આપણે કન્સિસ્ટન્ટલી થોડા ઘણા સેલિંગ ફિગર્સ જોઈ રહ્યા છીએ, ટર્ન આઉટ થશે? અમને બધાને ઉમ્મીદ તો છે અને એક્સપેક્ટેશન પણ છે કે ઓવરઓલ એફઆઈઆઈ નું સપોર્ટ આપશે જ, because the way the headline numbers have been managed, have been announced, મને લાગે છે કે ઓવરઓલ એફઆઈઆઈ નું સપોર્ટ જરૂર આવશે, especially in terms of FDI. અને ખાસ કરીને આ જે વિન્ડો જે છે ઓપન કરેલું છે from 75 to 65%, આઈ થિંક એ ડબલ એજેડ સ્વોર્ડ જ છે. એક જગ્યા મને લાગે ઘણા બધા એફઆઈ જરૂર પૈસા નાખશે, because they can acquire some of the best and the bluest of blue chip companies, because એ બધામાં જ આપણને ખબર છે કે the holding is around 75% or more. So in all these cases I think the FIIs definitely invest કરવા માંગશે ઇન્ડિયામાં, કે they can get a part of some of these blue chip names, Indian as well as the MNCs. At the same time, if આને interpret કરીએ કે major portion of the money which is available in the market, whether તમે કહો કે domestic છે કે FII, એ બધા that will get consumed in some of these things. So I will think that this is a little more not positive for the markets in that sense,
કે ઘણા બધા જે માર્કેટમાં જે પૈસા આવવાના હતા that will get consumed by the overhang of the divestment from 75 to 65 and 1 lakh crore of divestment of the government. So maybe that will consume a lot of this money. બિલકુલ, એની ઉપર બી ખાસ ધ્યાન રહેશે. બીજું એક તો એમ કહીશ કે on a long term planning by this budget એમાં હું એને at least 7.5 out of 10 આપીશ. અને મને લાગે જ્યાં સુધી શોર્ટ ટર્મ અને ઇમિડિયેટ કન્સર્ન્સ છે અને જે સ્ટ્રેસ છે એમાં આઈ થિંક ગવર્મેન્ટ ઇઝ ફાઉન્ડ વોન્ટિંગ એન્ડ પોસિબલી હજી પણ બજેટ પછી પણ ઘણા બધાને એમ એક્સપેક્ટેશન હશે કે આ શું સ્ટેપ લેશે કે જેના લીધે ઘણા બધા સેક્ટરને રિલીફ મળશે કે એક રાહત મળશે, એક વે આઉટ મળશે, હાઉ ટુ કમ આઉટ ઓફ ધ સ્ટ્રેસ એન્ડ હાઉ ટુ ગ્રો. બિલકુલ આભાર દિલીપજી આપનો, અને સાથે જ દેવેનજી આપનો પણ જોડાવા માટેના કમ્પ્લીટ જે અહીંયા આગળથી ખાસ બજેટને લઈને એનાલિસિસ જે આપણે ડિસ્કસ કરી રહ્યા હતા એ શેર કરવા માટે.